हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं मसालावाळुं दूध बनाववा माटे दूधनो मसालो। तो चलो रेसिपी शुरू करिए। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो दूधनो मसालो बनाववा माटे मैं ही 1/4 कप जेटला मगजतरीना बी, 1/4 कप जेटला बदामना टुकड़ा, 1/4 कप जेटला काजूना टुकड़ा अने 1 टेबलस्पून जेटला पिस्ता लीधा छे। हवे आ बधी वस्तुने शेकवानी छे। तो अहीं मैं लो गैसनी फ्लेम पर एक कढ़ाई राखी दीधी है, जेमां आपणे आ बधी वस्तु उमेरी अने एने 2 થી 3 मिनिट माटे शेकी लेशुं। आम करवाथी एनी अंदरनुं मॉइस्चर जे होय छे उडी जशे अने लांबा समय सुधी आ जे पाउडर छे बगड़शे नहीं। तो 2 થી 3 मिनिट जेवो समय थई गयो छे। हवे आपणे गैस बंद करी देशुं अने आ बधी वस्तुने एकदम ठंडी करी लेवानी छे। तो लगभग अर्धी कलाक जेवो समय लागशे। ठंडी थया बाद हवे आपणे અહીં એક મિક્સર જાર લેશું અને જે વસ્તુ આપણે શેકી છે બધાને મિક્સર જારમાં એડ કરી દેવાની છે। અને ત્યારબાદ હવે આમાં અમુક વસ્તુ ઉમેરીશું જેનાથી મસાલો છે એકદમ બજાર જેવો બને। તો સૌપ્રથમ અહીં આપણે કેસર ઉમેરીશું। તો અહીં મેં લગભગ 1 ટીસ્પૂન જેટલું કેસર લીધું છે। ત્યારબાદ 6 થી 7 એલચી છે। અહીં એલચી તમે ફોલીને પણ ઉમેરી શકો છો, પણ આટલી બધી વસ્તુ હોય ત્યારે એલચી આવી રીતે નાખો તો સારી રીતે પીસાઈ જાય છે। હવે સૌથી છેલ્લે 1/2 ટીસ્પૂન જેટલી હળદર। હવે બધી વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે। તો આપણો આ દૂધનો મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આ મસાલાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો। આપણે ઓલરેડી બધી જ વસ્તુ છે એ ડ્રાય રોસ્ટ કરી લીધી છે, જેનાથી એનું મોઇસ્ચર બિલકુલ જતું રહ્યું છે। તો એ 15 થી 20 દિવસ સુધી બિલકુલ નહીં બગડે અને જો તમે ફ્રીજમાં રાખશો તો 1 થી 2 મહિના સુધી સારું રહે છે। હવે આપણે આમાંથી દૂધ બનાવીએ। તો અહીં એક વાસણ લેશું જેમાં 2 કપ જેટલું દૂધ ઉમેરવાનું છે અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે ખાંડ નાખવાની। મેં અહીં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને હવે જે આપણે દૂધનો મસાલો તૈયાર કર્યો છે એ 1 થી 1.5 ચમચી જેટલો એડ કરીશું અને ત્યારબાદ એને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવાનું છે। તો દૂધ એકદમ એક વખત ગરમ થઈ જાય એટલે ચમચીની મદદથી આવી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ એક બોઇલ આવે એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને દૂધ છે થોડું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારબાદ એને સર્વ કરીશું। તમે કલર જોઈ શકો છો, એકદમ બજારમાં મળે એવો જ મસાલો તૈયાર થયો છે, જેનાથી કલર પણ એકદમ સરસ આવ્યો છે। તો એકદમ હેલ્ધી એવો દૂધનો મસાલો ઘરે બનાવવો એકદમ સહેલો છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।